ચેનલ ઉપર ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આજે આપણે ધોરણ 9 ની અંદર ચેપ્ટર નંબર 2 બહુપદી વિશેની ચર્ચા કરવાના છીએ તો વિડિયો અંત સુધી જોજો અને આજે બહુપદી શીખીએ તે પહેલા આપણે બીજગણિતના જે છે અમુક બીજગણિતની અમુક જે માહિતી જે છે એ મેળવવાની છે તે મેળવી લઈએ જેથી કરીને તમારું આ ચેપ્ટર જે છે ખૂબ સહેલું થઈ જાય અને એની શરૂઆત આપણે કરીશું કે ચલ એટલે શું. ચલ એટલે શું એને ઇંગ્લિશમાં વેરિયેબલ કહેવાય. ચલ એટલે શું ઇંગ્લિશમાં એને શું કહીશું આપણે અહીંયા વેરિયેબલ. ચલ એટલે શું કે જે અંગ્રેજી મૂળાક્ષરો છે એ અંગ્રેજી મૂળાક્ષરો જે છે એને આપણે અહીંયા ગાણિતિક ભાષામાં ચલ તરીકે ઓળખીએ છીએ. જેમ કે અહીંયા a b c થી લઈને x y અને z. તો હા મિત્રો ચલ એટલે શું અંગ્રેજી મૂળાક્ષરો જે છે a b c થી લઈને x y z સુધી તો આ તમામે તમામ મૂળાક્ષરોને આપણે ગાણિતિક ભાષામાં એને આપણે ચલ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા આ ચલ વિશેની ખબર પડી ગઈ પછી શું આવે છે અહીંયા બહુપદીમાં અચળ પદ આવે. અચળ પદ એટલે શું થાય અહીંયા તો એ પણ જોઈ લઈએ. અહીંયા અચળ પદ જે છે એ કયા પ્રકારનો હોય અહીંયા 1 2 3 થી લઈને અનંત સુધી એટલે કે જે પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એ તમામ પ્રાકૃતિક સંખ્યાઓને આપણે શું કહીશું અહીંયા અચળ પદ. શું કહીશું આપણે અહીંયા અચળ પદ કહીશું. હવે આ બંનેને આપણે જે છે એ કમ્બાઈન કરીએ. શું કરીએ કમ્બાઈન કરીએ ભેગા કરીએ એટલે શું બની જાય ગુણાકારથી ભેગા કરીએ એટલે શું બની જશે અહીંયા પદ બની જશે. હા મિત્રો તો શું બની જશે અહીંયા પદ બની જશે. તો હવે પદની વાત કરીએ આપણે અહીંયા પદને ઇંગ્લિશમાં શું કહેવાય ટર્મ. પદને ઇંગ્લિશમાં શું કહેવાય ટર્મ. આ ટર્મની વાત કરીએ તો ટર્મમાં આપણે શું કરીશું આ બંનેને કમ્બાઈન કરીશું એટલે કે અહીંયા અચળ સંખ્યાની જે માહિતી હોય સંખ્યાત્મક માહિતી અને ચલ સંખ્યાઓની માહિતીને આપણે અહીંયા ગુણાકાર દ્વારા ભેગા કરીશું તો આપણને શું મળી જશે અહીંયા પદ મળી જશે. તો એનું એક ઉદાહરણ જોઈએ આપણે. અહીંયા તમે જોઈ શકો છો 9x સ્ક્વેર 5y પછી 0.9x કે પછી અહીંયા તમે એવું પણ લઈ શકો કે વર્ગમૂળમાં 7z. તો આ તમામ એક્ઝામ્પલ જે છે શેના છે અહીંયા પદના છે. હવે પદની વાત કરીએ તો પદમાં થોડું ડિટેલમાં જઈએ આપણે અહીંયા જાણીએ થોડું. તો તમે જોઈ શકો છો હું અહીંયા કોઈ પણ એક પદ લખું છું જેમ કે અહીંયા 4x સ્ક્વેર. તો આ 4 જે છે એ મારો તો શું થશે અહીંયા આ 4 જે છે મારી જે ચલ સંખ્યા છે x આમાં મારી ચલ સંખ્યા કઈ છે x. તો આ x નો સહગુણક કયો છે અહીંયા તમે જોઈ શકો છો આ x નો સહગુણક એટલે કે x ની સાથે ગુણાયેલી સંખ્યા કઈ છે 4. તો આપણે 4 ને શું કહીશું સહગુણક. શું કહેવાય 4 ને આપણે શું કહીએ અહીંયા સહગુણક આપણે કહી શકીએ. હવે વાત કરીએ આપણે અહીંયા આગળ કે આ બે જે છે એને શું કહેવાય ચલ સંખ્યા x ની ઉપર જે બે લખેલા છે એ આપણો અહીંયા શું થશે x નો ઘાતાંક. શું થશે અહીંયા આપણો x નો ઘાતાંક જે છે એ થશે અને આ આપણું શું છે અહીંયા x એટલે કે વેરીએબલ ટર્મ છે ચલ સંખ્યા છે અહીંયા. તો આખું પદ જે છે એમાં 4 જે છે એ આપણો સહગુણક હોય એટલે કે જે ચલ સંખ્યાઓ સાથે જે સંખ્યાત્મક માહિતી ગુણાકારમાં દર્શાવેલી હોય છે એની સાથે તો એને આપણે શું કહીશું સહગુણક કહીશું. ઇંગ્લિશમાં એને કોએફિશિયન્ટ કહેવાય. અહીંયા ઘાતાંક જે છે એને આપણે અહીંયા જે x ની જે ઘાત આપી છે એને આપણે શું કહીશું અહીંયા ઘાતાંક કહીશું. તો આ માહિતી મેળવી લીધા પછી તમે અહીંયા આપણે જોઈશું હવે કે પદના પણ પ્રકારો હોય. પદના પણ પ્રકારો હોય અને એ કયા કયા એ આપણે જોઈએ. પદના પ્રકાર કેટલા હોય અને કયા કયા તેની માહિતી મેળવીએ. તો પદના પ્રકારો વિશેની માહિતી આપણે અહીંયા મેળવીએ. તો જો સૌથી પહેલા પદનો પ્રકાર વાત કરું તો અહીંયા એકપદી. સૌથી પહેલો પ્રકાર કયો આવશે અહીંયા એકપદી. એટલે કે હવે એકપદી કોને કહેવાય તો જે બહુપદીમાં એક જ પદ આવેલું હોય આ રીતે. જે રીતે મેં તમને પદ બનાવીને બતાવ્યા તો આ તમામ પદો જે છે એ એકપદીના છે. એટલે કે અહીંયા કોઈ એક અંગ્રેજી મૂળાક્ષર અને કોઈ એક અચળ સંખ્યાનો ઉપયોગ કરીને મેં શું કર્યું છે અહીંયા વચ્ચે ગુણાકાર અથવા ભાગાકારની નિશાની દ્વારા કે અથવા ભાગાકાર દ્વારા એના નિયમ દ્વારા મેં શું કર્યા છે બંનેને ભેગા કર્યા છે. તો એનાથી બનતા પદને આપણે એકપદી કહીશું. એટલે કે અહીંયા તમને 19 y 23 z સ્ક્વેર પછી
વર્ગમૂળમાં 8 p પછી વર્ગમૂળમાં 13 z તો આ બધા જ ઉદાહરણો જે છે એ શેના થશે અહીંયા એક પદીના થશે આ તમામ ઉદાહરણો જે છે એ એક પદીના છે બીકોઝ તમામ સંખ્યાઓમાં એક અચળ સંખ્યા અને એક ચલ સંખ્યા જે છે એ આવેલી છે અને બંનેને મેં ગુણાકાર દ્વારા જોઈન્ટ કરેલી છે એટલે કે ભેગી કરી છે તો અહીંયા આ પદ જે છે એ એક પદી તરીકે ઓળખાશે આવા પદોને હવે બીજાની વાત કરીએ તો બીજી પદી કઈ આવે બીજું પદ કયું આવે દ્વિપદી જેમાં બે પદો હોય બીજી પદ કયું આવશે અહીંયા બીજું પદ કયું આવશે અહીંયા દ્વિપદીમાં શું છે ખાસિયત શું છે દ્વિપદીમાં કે જેમાં સરવાળા અને બાદબાકી દ્વારા જેમાં શું કર્યું હોય અહીંયા બે પદોને જોડવામાં આવતા હોય અહીંયા જે એક પદીઓ છે એને સરવાળા કે બાદબાકી દ્વારા જોડવામાં આવતી હોય તો આ પ્રકારની બહુપદીને આપણે દ્વિપદી કહીશું તો હવે આપણે અહીંયા જોઈએ તો જો અહીંયા એના ઉદાહરણો જોઈએ આપણે અહીંયા 17y² + 19 તો જો તમે અહીંયા એક અચળ સંખ્યા લીધી અહીંયા અને એક ચલવાળી સંખ્યા લીધી અને આ બંને સંખ્યાને મેં શું કર્યું પ્લસ દ્વારા ભેગા કરી દીધા તો આ બહુપદી જે છે એકલી બહુપદી કહેવાશે દ્વિપદી કહેવાશે હજી એક બીજું ઉદાહરણ લઈ લઈએ આપણે અહીંયા તો તમને વધારે ખ્યાલ આવશે 0.7 cube + 92 તો અહીંયા પણ એક ચલ સંખ્યા વાળું પદ અને એક અચળ સંખ્યા વાળું પદ આ બંને પદને મેં પ્લસ દ્વારા ભેગા કર્યા તો શું થઈ જશે અહીંયા દ્વિપદી તમે પછી આવું પણ લખી શકો અહીંયા x² - 25 તો આ પણ શું થશે તમારું અહીંયા દ્વિપદી કેમ અહીંયા બે પદોનો ઉપયોગ કર્યો છે અને એને ભેગા કરવા માટે માઈનસની નિશાનીનો ઉપયોગ કર્યો છે પછી હજી એક વાત કરીએ તો અહીંયા તમે એવું લખી શકો √7³ √7y પ્લસ √7y² + 9y √7y² + 9y તો અહીંયા પણ આ પદી કેવી છે દ્વિપદી છે જેમાં બે પદોનો આપણે અહીંયા ઉપયોગ કર્યો છે કે જેવું શકો છો તમે અહીંયા √7y² + 9y તો આ બંને અલગ અલગ એક પદીને પ્લસ દ્વારા શું કરી છે ભેગી કરી દીધી છે તો આ પદ જે છે એ દ્વિપદી થશે હવે વાત કરીશું આપણે અહીંયા ત્રિપદીની કે ત્રિપદી કોને કહેવાય સો અહીંયા ત્રિપદીની વાત કરીએ આપણે અહીંયા તો ત્રિપદી એટલે કે જેમાં એક પદી વાળા ત્રણ પદો જે હોય એને આપણે પ્લસ અથવા માઈનસ દ્વારા ભેગા કરી દઈએ તો એનાથી જે અહીંયા શું બનશે અહીંયા જે પદ બનશે એને આપણે ત્રિપદી કહીશું તો એક્ઝામ્પલ તરીકે આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે x² + bx + c x² + x + 1 x² + x + 1 તો તમે જોઈ શકો છો અહીંયા 1 2 અને 3 ટોટલ 3 પદોનો ઉપયોગ થયો પ્લસ દ્વારા મેં ભેગા કરી દીધા તો આ બહુપદી આપણી ત્રિપદી થઈ જશે હવે આપણે આગળ વાત કરીએ બીજા એક એક્ઝામ્પલની કે જેમાં અહીંયા 4x² + 4x + 1 તો 4x² + 4x + 1 તો અહીંયા પણ આપણે 4x² એક પદ 4x બીજું પદ અને એક અચળ પદ છે એક આપણું બીજા નંબરનું પદ ત્રણેય પદને મેં પ્લસ દ્વારા શું કર્યા છે કમ્બાઈન કર્યા છે તો આને પણ આપણે ત્રિપદી કહીશું હજુ એક એક્ઝામ્પલ લઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 3x² + 3√2x - 1 તો અહીંયા પણ શું થશે અહીંયા પણ આ પદી પણ કેવી થશે ત્રિપદી થશે મેં પ્લસ અને માઈનસ દ્વારા આ ત્રણેય પદોને મેં શું કર્યા છે કમ્બાઈન કર્યા છે તો આ ઉદાહરણો હતા આપણા અહીંયા બહુપદીના પ્રકારો જે છે અહીંયા આપણે અહીંયા જોઈ ગયા પદના પ્રકારો વિશેની માહિતી આપણે મેળવી કુલ 3 પ્રકાર આપણે અહીંયા જોઈ ગયા કે જેમાં એક પદી
દ્વિપદી અને ત્રિપદી. હવે પદના પ્રકાર શીખી ગયા પછી આપણે આગળ વધીશું બહુપદી તરફ. જી હા મિત્રો, જે ચેપ્ટરનું નામ છે આપણા બહુપદી. બહુપદી એટલે શું? તો બહુપદીની વાત કરીએ તો બહુપદી એટલે ત્રણ પદો કરતા વધારે પદો હોય તો એ તમામ સંખ્યાને આપણે બહુપદી તરીકે ઓળખી શકીએ. એટલે કે ત્રિપદી સુધી તમને ખબર હતી કે ત્રણ પદોને આપણે શું કહીએ? ત્રણ પદોને ભેગા કરીએ એટલે શું બની જાય? ત્રિપદી બની જાય. પરંતુ ત્રણ કરતા વધારે પદો જ્યારે હોય અને એને ભેગા કરીએ તો એને આપણે શું કહીશું? બહુપદી કહીશું. યસ, એને શું કહીશું? આપણે બહુપદી કહીશું. તો અહીંયા મેં બહુપદીના ઉદાહરણો લખ્યા છે. x3 2x2 x 1 એટલે કે અહીંયા 1 2 3 અને 4 ત્રણ કરતા વધારે પદો છે એટલે આને શું કહીશું? આપણે અહીંયા બહુપદી કહીશું. 2a3 9a2 3a 6 તો આ પણ એક બહુપદીનું જ ઉદાહરણ છે. એમાં પણ ચાર પદોનો સમાવેશ થયેલો છે અને પ્લસ અને માઈનસ દ્વારા શું કરે છે? મેં એને કમ્બાઈન કરેલા છે. તો હવે આપણે આગળ જોઈએ કે આ બહુપદી જે છે ત્રણ કરતા વધારે પદોની ખબર તો પડી ગઈ, પણ આ બહુપદીના પણ પ્રકાર હોય. શું હોય? બહુપદીના પણ પ્રકાર હોય. તો અહીંયા મૂળભૂત બહુપદીના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. કયા કયા? સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. તો હવે દ્વિઘાત અને ત્રિઘાત અને સુરેખ બહુપદી કોને કહેવાય અને એને આપણે કેવી રીતે ઓળખી શકીએ અને કેવી રીતે દર્શાવી શકીએ એની માહિતી આપણે અહીંયા જોઈએ. તો સુરેખ બહુપદી જે છે એ ખબર કેવી રીતે પડે કે જે મહત્તમ ઘાતાંક, જ્યારે મહત્તમ ઘાતાંક જે છે કેટલો હોય? 1 હોય. મહત્તમ ઘાતાંક કેટલો હોય? 1 હોય. જ્યારે કોઈ પણ બહુપદીનો મહત્તમ ઘાતાંક 1 હોય તો તેને આપણે સુરેખ બહુપદી તરીકે ઓળખીશું. તો અહીંયા એના ઉદાહરણો જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા કે 2x 5 7y 9 પછી 9x 1.9 √6y. તો આ તમામ ઉદાહરણો તમે જોયા એ શેના છે? અહીંયા આપણા સુરેખ બહુપદીના. આનું પ્રમાણિત સ્વરૂપ પણ આવે છે. સુરેખ બહુપદીના પ્રમાણિત સ્વરૂપની વાત કરીએ તો આનું પ્રમાણિત સ્વરૂપ જે છે એ કેવું થશે? અહીંયા ax 1 પ્રમાણિત સ્વરૂપ જે છે એ શું છે? અહીંયા ax 1 એ સુરેખ બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે. હવે વાત કરીએ આપણું બીજો પ્રકાર છે અહીંયા દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદી કોને કહીશું આપણે? અહીંયા દ્વિઘાત બહુપદી એટલે જે પદનો એટલે કે જે બહુપદીનો મહત્તમ ઘાતાંક કેટલો હોય? 2 હોય. કેટલો હોય? 2 હોય. બહુપદીનો મહત્તમ ઘાતાંક 2 હોય તો આ પ્રકારની આપણી બહુપદી જે છે એ દ્વિઘાત બહુપદી થાય. પછી એ 3 પદ હોય, 4 પદ હોય કે 5 પદ હોય, ડઝન્ટ મેટર, પણ બહુપદીનો મહત્તમ ઘાતાંક જે છે એ 2 હોવો જોઈએ. એ કમ્પલસરી છે. તો અહીંયા મેં આપણું પ્રમાણિત સ્વરૂપ લખેલું છે. તમે જોઈ શકો છો ax2 bx c. આ આપણું વ્યાપક સ્વરૂપ અથવા પ્રમાણિત સ્વરૂપ છે કોનું? દ્વિઘાત બહુપદીનું. કારણ કે અહીંયા મહત્તમ ઘાતાંક કેટલો દર્શાવેલો છે? 2 દર્શાવેલો છે. હવે એના પણ ઉદાહરણો જોઈ લઈએ આપણે. અહીંયા એના પર આપણે જોઈ લઈએ, એક્ઝામ્પલ્સ જોઈ લઈએ. તો એક્ઝામ્પલની વાત કરીએ આપણે તો તમે x2 25 આ એક્ઝામ્પલ લઈ શકો. એક્ઝામ્પલ પણ લઈ શકો. પછી તમે એવું પણ કહી શકો કે ભાઈ અહીંયા x2 2x 1 આ એક્ઝામ્પલ પણ લઈ શકો જેમાં x2 જે છે એ મહત્તમ ઘાતાંક છે. પછી ફક્ત 64 z2 પણ લઈ શકો તમે અહીંયા જેમાં z નો વર્ગ આપ્યો છે. ચલ સંખ્યાનો મહત્તમ ઘાતાંક ફક્ત અને ફક્ત 2 છે. હવે આગળ વાત કરીએ એક્ઝામ્પલની તો તમે અહીંયા 2.5 x2 3x 4 તમે આ એક્ઝામ્પલ પણ લઈ શકો અહીંયા. પછી બીજા એક્ઝામ્પલની વાત કરીએ તો વર્ગમૂળમાં 3x2 4x વર્ગમૂળમાં 5 તો તમે આ એક્ઝામ્પલ પણ લઈ શકો. તો આ પ્રકારના એક્ઝામ્પલોમાં તમે દરેક ઉદાહરણમાં જોઈ શકો છો કે ચલ સંખ્યા જે છે એ ચલ સંખ્યાનો મહત્તમ ઘાતાંક વાળા પદો જોવો તમે અહીંયા તો દરેકમાં શું જોવા મળશે? અહીંયા x ની 2 ઘાત જોવા મળશે. એટલા માટે આ તમામ બહુપદીઓ જે છે એને આપણે દ્વિઘાત બહુપદી કહીશું.
હવે આપણે વાત કરી લઈએ ત્રિઘાત બહુપદીની કે ત્રિઘાત બહુપદીને કેવી રીતે આપણે ઓળખી શકીએ કે દર્શાવી શકીએ. તો ત્રિઘાત બહુપદીમાં બહુપદીનો મહત્તમ घातांक કેટલો હોય 3 હોય. કેટલો હોય? वो 1 2 और 3. यहाँ पे મહત્તમ घातांक કેટલો હોય 3 હશે. તો આ પ્રકારની બહુપદીને આપણે ત્રિઘાત બહુપદી કહીશું. એનું વ્યાપક સ્વરૂપ છે ax3 bx2 cx d. તો હવે આ બહુપદીના ઉદાહરણો જોઈએ આપણે, એક્ઝામ્પલ જોઈ લઈએ. અહીંયા એક્ઝામ્પલ્સ જે છે એક આ પ્રકારે પણ હોઈ શકે. અહીંયા x3 -1 એટલે કે x3 -1. પછી વાત કરીએ અહીંયા 9x3 6x2 9x 7. તો આ એક્ઝામ્પલ પણ આપણે લઈ શકીએ. પછી તમે અહીંયા બીજું ઉદાહરણ જોવું હોય તો અહીંયા જોઈ શકો છો અહીંયા કે 2x3 લઈ શકો છો. અહીંયા 2x3 -7x2 4x 5. તો આ એક્ઝામ્પલ પણ શું થયું? અહીંયા ત્રિઘાત બહુપદી. તમામે અહીંયા ઉદાહરણોમાં x નો મહત્તમ ઘાતાંક કેટલો જોવા મળે છે? આપણને અહીંયા 3 જોવા મળે છે. તો હવે આ રહ્યા આપણા એક્ઝામ્પલ્સ. તો હવે આજનો ટોપિક આપણો અહીંયા જ પૂરો થાય છે. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડિયોમાં નવા ટોપિક સાથે. આ જે મેથડ્સ જે કરાવી છે એ અહીંયા પાકી કરી લેજો, જેથી કરીને નેક્સ્ટ વિડિયોની અંદર આપણે સ્વાધ્યાય 2.1 કરાવીએ તો તમને આ વસ્તુ અને આ માહિતીનો ખ્યાલ હશે તો તમે ફટાફટ જે છે એ આ દાખલાઓ સોલ્વ કરી શકશો. સો થેન્ક યુ વેરી મચ વિડિયો અંત સુધી જોવા માટે. મળીશું નેક્સ્ટ વિડિયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી વિરામ લઈએ. જય હિન્દ, જય ભારત એન્ડ વંદે માતરમ.